નમસ્કાર મિત્રો, એનડી ગોહિલ યુટ્યુબ ચેનલમાં તમારું ફરી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 6 વિષય અંગ્રેજી સત્ર 1ની અંદર યુનિટ 1 વેર યુની એક્ટિવિટી 5, 6, 7 અને 8નું સંપૂર્ણ સોલ્યુશન અને સમજૂતી મેળવીશું. તો મિત્રો, જો હજી સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો તુરંત આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને વધુમાં વધુ લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ તો જરૂર કરશો. એક્ટિવિટી 5. અહીં કેટલીક વ્યક્તિઓની વિગત આડી અવળી થઈ ગઈ છે. નીચે આપેલા વાક્યો વાંચો અને તે વિગતોને યોગ્ય રીતે જોડો. તો તે વિગતો કંઈક આ પ્રમાણે છે અને તેમાંથી આપણને એક ઉદાહરણ રૂપે વાક્યો બને તે રીતે એક જોડકું પણ જોડી આપેલું છે, જેમાં પહેલામાં લખેલું છે હેત, બીજામાં આવશે એટ ધ સર્કસ અને ત્રીજામાં આવશે લાસ્ટ નાઇટ. તો આવી રીતે આપણે બીજા જોડકાઓ પણ જોડી અને તૈયાર કરવાના છે. તો તેમાં પહેલું જોડકું જોઈએ, વંદના એટ ધ પોસ્ટ ઓફિસ ટુડે મોર્નિંગ. બીજું જોડકું છે ડૉક્ટર શાહ ઇન અ મીટિંગ લાસ્ટ વીક. ત્રીજું જોડકું છે જાસ્મીન એન્ડ ચમેલી ઇન ધ હોસ્પિટલ ઓન મંડે. ચોથું જોડકું છે મિસિસ વાઘેલા ઓન હર ફાર્મ લાસ્ટ સન્ડે. અને છેલ્લું જોડકું છે ભારતી એન્ડ કલ્પેશ એટ મહેન્દ્રઝ ઓફિસ યસ્ટરડે. તો હવે આપણે જે જોડકા જોડ્યા છે તેના ઉપરથી વાક્ય બનાવવાનો પ્રયત્ન કરીશું. ઉદાહરણ રૂપે આપણને એક વાક્ય આપેલું છે, હેત વોઝ એટ ધ સર્કસ લાસ્ટ નાઇટ. તો તેની જેવા જ આપણે અન્ય વાક્યો પણ બનાવી જોઈએ. તો તેમાં પહેલું છે વંદના વોઝ એટ ધ પોસ્ટ ઓફિસ ટુડે મોર્નિંગ. બીજું વાક્ય છે ડૉક્ટર શાહ વોઝ ઇન અ મીટિંગ લાસ્ટ વીક. ત્રીજું વાક્ય છે જાસ્મીન એન્ડ ચમેલી વેર ઇન ધ હોસ્પિટલ ઓન મંડે. ચોથું વાક્ય છે મિસિસ વાઘેલા વોઝ ઓન હર ફાર્મ લાસ્ટ સન્ડે. પાંચમું વાક્ય છે ભારતી એન્ડ કલ્પેશ વેર એટ મહેન્દ્રઝ ઓફિસ યસ્ટરડે. જૂથ કાર્ય કરો. અહીં આપેલી જગ્યામાં આવી વિગતો લખો અને તેને જોડવા જરૂરી વાક્યો તેની નીચે લખો. તો તે વિગતો કંઈક આ પ્રમાણે છે કે ભાઈ, પહેલા ખાનામાં અલગ અલગ વ્યક્તિઓના નામ છે પહેલી હરોળમાં, બીજી હરોળમાં તેઓ કઈ જગ્યાએ છે અને ત્રીજી હરોળમાં તેઓ કયા સમયે છે તે વિગતો લખેલી છે. હવે આપણે આ જોડકા જોડી અને વાક્યો બનાવવાનો પ્રયત્ન કરીએ. તો તેમાં આપણે પહેલું જોડકું જોઈએ, દીપા ઇન ધ કિચન યસ્ટરડે. ત્રીજું જોડકું છે મનોજ, તેની સાથે ઇન ધ બસ અને તેની સાથે લાસ્ટ નાઇટ. ત્રીજું જોડકું છે ડૉક્ટર શાહ, તેની સાથે ઇન દિલ્હી અને તેની સાથે લાસ્ટ યર. ત્રીજું જોડકું છે રામ એન્ડ શ્યામ, તેની સાથે એટ ધ સર્કસ અને તેની સાથે ઓન સેટરડે. અને છેલ્લું જોડકું છે આશા એન્ડ મોના, તેની સાથે ઇન ધ હોલ લાસ્ટ સન્ડે. હવે તેના ઉપરથી વાક્ય બનાવીએ. પહેલું વાક્ય છે દીપા વોઝ ઇન ધ કિચન યસ્ટરડે. બીજું વાક્ય છે મનોજ વોઝ ઇન ધ બસ લાસ્ટ નાઇટ. ત્રીજું વાક્ય છે ડૉક્ટર શેઠ વોઝ ઇન દિલ્હી લાસ્ટ યર. ચોથું વાક્ય છે રામ એન્ડ શ્યામ વેર એટ ધ સર્કસ ઓન સેટરડે. પાંચમું વાક્ય છે આશા એન્ડ મોના વેર ઇન ધ હોલ ઓન લાસ્ટ સન્ડે. એક્ટિવિટી 6. જૂથમાં કાર્ય કરો. તમારા મિત્રો સાથે સવાલ જવાબ કરી નીચે આપેલા કોઠામાં વિગતો ભરો. તમારી વિગતો વર્ગ સમક્ષ રજૂ કરો. તો તે કોષ્ટક કંઈક આ પ્રમાણે થશે, જેની અંદર આપણે બધી વિગતો આપેલી છે. જેની અંદર સૌથી પહેલું છે ફ્રેન્ડ્સ નેમ, એટલે કે મિત્રનું નામ લખવાનું. ત્યારબાદ તેની બાજુમાં અલગ અલગ સમયો આપેલા છે, જેમ કે એટ 7 ઇન ધ મોર્નિંગ, એટલે કે સવારના 7 વાગ્યે તે શું કરતો હતો અથવા ક્યાં હતો તે. એટ 9 AM, એટ 3:30 ઇન ધ આફ્ટરનૂન, એટ 5 PM, એટ 7 o'clock ઇન ધ ઇવનિંગ. હવે તેના પરથી એક ઉદાહરણ જોઈએ. માધવ સેઝ
Where were you at 7 o'clock in the morning yesterday? Pallav says, I was in the dairy. તો આવી જ રીતે આપણે કોષ્ટકની અન્ય વિગતો જોઈએ અને તેના પરથી વાક્યો બનાવવાનો પ્રયત્ન કરીશું. બાકી રહેલા કોષ્ટકની વિગતો અહીં આ પ્રમાણે આપેલી છે, જેમાં વેદાંગી, પ્રાચી અને નીરવની અલગ અલગ સમયની અલગ અલગ વિગતો અહીં દર્શાવેલી છે. તો તેના પરથી વાક્ય બનાવવાનો પ્રયત્ન કરીએ. તો તેમાં પહેલું વાક્ય છે, પ્રતીક વોઝ ઇન ધ લાઇબ્રેરી એટ 9 AM yesterday. બીજું વાક્ય છે, વેદાંગી વોઝ એટ મેઘાઝ હાઉસ એટ 3:30 in the afternoon. ત્રીજું વાક્ય છે, પ્રાચી વોઝ ઓન ધ પ્લેગ્રાઉન્ડ એટ 5 PM yesterday. ચોથું વાક્ય છે, નીરવ વોઝ ઇન ધ ગાર્ડન એટ 7 in the evening. તો મિત્રો, આ રીતે તમે કોષ્ટકના આધારે અન્ય સમયે જે વ્યક્તિ જ્યાં હોય તે પ્રમાણે વાક્યો બનાવી શકો છો. એક્ટિવિટી 7, તમારા શિક્ષક ચિઠ્ઠી આપે તે સ્થળે સંતાઈ જાઓ. દાવ લેનાર તમને પકડી ન પાડે તે જોજો. દરેક દાવ પછી વર્ગમાં જઈને કહો કે તમે ક્યાં સંતાયા હતા. તો તેના માટે એક ઉદાહરણ આપવામાં આવેલું છે. ટીચર આસ્ક, વેર વેર યુ મેનકા? મેનકા રિપ્લાઇઝ, આઈ વોઝ અંડર ધ લાસ્ટ બેન્ચ. તો આવી જ રીતે આપણે અન્ય વાક્યો એટલે કે પ્રશ્નો અને તેના જવાબ મળે તેવી રીતે વાક્યો બનાવીએ. તો સૌ પહેલાં જોઈએ. ટીચર આસ્ક્સ, વેર વેર યુ અજય? અજય રિપ્લાઇઝ, આઈ વોઝ ઇન પ્રિન્સિપલ્સ ઓફિસ. ટીચર આસ્ક્સ, વેર વેર યુ પાર્થ? પાર્થ રિપ્લાઇઝ, આઈ વોઝ ઓન ધ નીમ ટ્રી. ટીચર, વેર વેર યુ યોગેશ? યોગેશ, I was in the computer room. Teacher asks, where were you, Monil? Monil replies, I was in class 7. Teacher, where were you, Nisarg? Nisarg replies, I was under the table. Teacher, where were you, Komal? Komal, I was near the water tank. એક્ટિવિટી 8, ઇટ વોઝ અ કોલ્ડ ડે, એટલે કે તે એક ઠંડો દિવસ હતો. આ એક નાનકડી એવી અહીં આપણને વાર્તા આપવામાં આવી છે, તે આપણે જોઈએ. તો વાર્તા કંઈક આ પ્રમાણે છે. લાસ્ટ યર ધેર વોઝ ઓન રિયલી બેડ ડે. ઇટ વોઝ મંડે. યુઝ્યુઅલી ધેર આર અબાઉટ 25 સ્ટુડન્ટ્સ ઇન માય ક્લાસ, બટ ધેટ ડે ધેર વેર ઓનલી 5 સ્ટુડન્ટ્સ. It was really cold. It was raining a lot. It was dark and grey outside. There was no sunshine. I thought the students weren't at school because they were sick. They were at home. Maybe they were in bed. હવે તેનું ગુજરાતી અનુવાદ જોઈએ. ગયા વર્ષે એક દિવસ ખરેખર બહુ ખરાબ હતો. તે દિવસે સોમવાર હતો. સામાન્યતઃ મારા વર્ગમાં 25 વિદ્યાર્થીઓ હોય છે, પણ તે દિવસે માત્ર 5 જ વિદ્યાર્થીઓ હતા. ખરેખર ખૂબ ઠંડી હતી. પુષ્કળ વરસાદ વરસી રહ્યો હતો. બહાર અંધારું હતું. સૂર્યપ્રકાશ એટલે કે તડકો ન હતો. મેં માન્યું કે વિદ્યાર્થીઓ શાળામાં ન હતા કારણ કે તેઓ બીમાર હતા. તેઓ ઘરે હતા. કદાચ તેઓ પથારીમાં હતા. Mr. Joshi is our teacher. He is always at school. He is never at home on a Monday. Last Monday was no different. He was not in bed. He was in the classroom and he was cold. He was not in warm clothes. In fact, all the students were cold. It was freezing. The school was like a refrigerator. Our room was like a freezer. And poor Mr. Joshi was like ice. The small class was cold. It was raining heavily. I left the school early. ગુજરાતી અનુવાદ જોઈએ. શ્રી જોશી અમારા વર્ગ શિક્ષક છે. તેઓ હંમેશા નિશાળે હોય છે. તેઓ સોમવારે ક્યારેય ઘરે હોતા નથી. ગયો સોમવાર અલગ ન હતો.
તેઓ પથારીમાં ન હતા. તેઓ વર્ગમાં હતા અને તેઓ ઠરી ગયા હતા. તેમને ખૂબ ઠંડી લાગી હતી. તેમણે ગરમ કપડાં પહેર્યા ન હતા. હકીકતમાં બધા જ વિદ્યાર્થીઓ ઠરી ગયા હતા. વાતાવરણ થીજી જવાય તેવું હતું. નિશાળ રેફ્રિજરેટર જેવી હતી. અમારો રૂમ ફ્રીઝર જેવો હતો. અને શ્રી જોશી બિચારા બરફ જેવા ઠરી ગયા હતા. નાનો વર્ગ ખૂબ જ ઠંડો હતો. ભારે વરસાદ વરસી રહ્યો હતો. હું શાળામાંથી વહેલો નીકળી ગયો. The rain stopped at night. Next day, the sun was shining, so everything was okay. There were 25 students, not only 5. But where was Mr. Joshi? He wasn't there. He was at home, sick in bed. રાત્રે વરસાદ અટકી ગયો. બીજા દિવસે સૂર્ય પ્રકાશતો હતો. તેથી બધું બરાબર હતું. 25 વિદ્યાર્થીઓ હતા, માત્ર 5 નહીં. પરંતુ શ્રી જોશી ક્યાં હતા? તેઓ ત્યાં ન હતા. તેઓ ઘરે હતા, માંદા પથારીમાં. ઘટનાના આધારે ખાલી જગ્યાઓ પૂરો. તો તેમાં પહેલી ખાલી જગ્યા છે ધ વેધર વોઝ ડેશ એન્ડ રેની. તો ખાલી જગ્યામાં આવશે શબ્દ કોલ્ડ. બીજી ખાલી જગ્યા છે ઇટ વોઝ ડાર્ક એન્ડ ડેશ. તો ખાલી જગ્યામાં આવશે ગ્રે આઉટસાઇડ. ત્રીજી ખાલી જગ્યા છે મેની સ્ટુડન્ટ્સ વેર નોટ એટ ધ ડેશ. તો ખાલી જગ્યામાં આવશે સ્કૂલ. ચોથી ખાલી જગ્યા છે ધેર વોઝ નો ડેશ. તો ખાલી જગ્યામાં આવશે સનશાઇન. પાંચમી ખાલી જગ્યા છે લોટ્સ ઓફ સ્ટુડન્ટ્સ ડેશ સિક એટ હોમ. જગ્યામાં શબ્દ આવશે વેર. છઠ્ઠી ખાલી જગ્યા છે મિસ્ટર જોશી વોઝ એટ હોમ ડેશ. જગ્યામાં આવશે સિક ઇન બેડ. સાતમી ખાલી જગ્યા છે ધ રૂમ ડેશ વોઝ લાઇક અ ફ્રીઝર. તો ખાલી જગ્યામાં શબ્દ છે રૂમ. આઠમી ખાલી જગ્યા છે ધ સ્કૂલ વોઝ લાઇક ડેશ. તો ખાલી જગ્યામાં આવશે રેફ્રિજરેટર. નવમી ખાલી જગ્યા છે ધ ડેશ સ્ટોપ્ડ એટ નાઇટ. ખાલી જગ્યામાં શબ્દ આવશે રેઇન. 10મી ખાલી જગ્યા છે મિસ્ટર જોશી વોઝ ડેશ નેક્સ્ટ ડે. તો ખાલી જગ્યામાં આવશે એટ હોમ. નીચેના વિધાનો સામે ટ્રુ અથવા ફોલ્સ લખો. તો તેમાં પહેલું વિધાન છે ધેર વેર 5 સ્ટુડન્ટ્સ ઇન ધ ક્લાસ ધેટ મંડે. તો આ વિધાન સાચું છે એટલે તેમાં ટ્રુ આવશે. બીજું વિધાન છે ઇટ વોઝ વોર્મ ઓન મંડે. આ વિધાન ખોટું છે એટલે તેની સામે આવશે ફોલ્સ. ત્રીજું વિધાન છે મિસ્ટર જોશી વોઝ પ્રેઝન્ટ ધેટ મંડે. આ વિધાન સાચું છે એટલે ટ્રુ આવશે. મિસ્ટર જોશી વોઝ એટ ધ સ્કૂલ નેક્સ્ટ ડે. તો આ વિધાન ખોટું છે એટલે ફોલ્સ. પાંચમું વિધાન છે મિસ્ટર જોશી એન્ડ સ્ટુડન્ટ્સ ફેલ્ટ કોલ્ડ ધ નેક્સ્ટ ડે. તો આ વિધાન ખોટું છે એટલે ફોલ્સ.